ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટમાં વાત કરીએ દેટ ઇઝ ટોટલ બોડી વોટર, એમાં ઇન્ટ્રાસેલ્યુલર, એક્સ્ટ્રાસેલ્યુલર. ટોટલ બોડી વોટર માટે આપણે મેઝર માટે ડ્યુટ્રિયમ ઓક્સાઇડ, ટ્રિટિયમ ઓક્સાઇડ, એન્ટીપાયરીન, ઓકે, D2O, T2O, ટ્રિટિયમ ઓક્સાઇડ, એન્ટીપાયરીન. ટોટલ બોડી વોટરમાં ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ અને એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ, ઓકે. ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ ઇઝ 2/3 ઓફ ધ ટોટલ બોડી વોટર, ઓકે. 2/3 ઓફ ટોટલ બોડી વોટર, 1/3 ઓફ ધ ટોટલ બોડી વોટર, ઓકે. ટોટલ બોડી વોટર 1/3 એનો મતલબ કે 33% ઓફ ટોટલ બોડી વોટર, 1/3 33% થાય, અને 20% ઓફ ધ ટોટલ બોડી વેઇટ, ઓકે. ટોટલ બોડી વેઇટમાં વાત કરીએ દેટ ઇઝ 20% અને 40% ઇન્ટ્રાસેલ્યુલર, ઓકે. 40% ઓફ ટોટલ બોડી વેઇટ, 20% ટોટલ બોડી વેઇટ, ઓકે, અલગ છે બંને. પછી એક્સ્ટ્રા સેલ્યુલર અંદરની વાત કરીએ, એક્સ્ટ્રા સેલ્યુલરમાં ઇન્ટરસ્ટિશિયલ અને પ્લાઝમાવાળું, પ્લાઝમા ફ્લુઇડ, ઓકે. તો ઇન્ટરસ્ટિશિયલ એ 3/4 ઓફ ધ એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ અને 1/4 ઓફ ધ એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ. અને હવે આપણે ટોટલ બોડી વેઇટમાં વાત કરીએ તો 15% ઓફ બોડી વેઇટ અને 5% ઓફ બોડી વેઇટ, ઓકે. એટલે એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ કે તો 3-4 એના એક ભાગે ચોથા, ઓકે. અને બીજા શું હોય, ટ્રાન્સસેલ્યુલર ફ્લુઇડ હોય દેટ ઇઝ સાઇનોવિયલ, પ્લુરલ. અને સાઇનોવિયલમાં વાત કરીએ 1 ml સાઇનોવિયલ હોય પ્લુરલ, 10-20 CSF 150 ml, ઓકે. ધીસ ઇઝ ટ્રાન્સસેલ્યુલર, ઓકે. વાત કરીએ આપણે પ્લાઝમા ફ્લુઇડની, અને મેઝર કરવા RIS દેટ ઇઝ સીરમ એલ્બ્યુમિન, ઇવન્સ બ્લુ, ઓકે. અને આ આખું એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ માટે આપણે જે મેનિટોલ, સુક્રોઝ, ઇન્યુલિન, સોડિયમ થાયોસલ્ફેટ, ઓકે. મેનિટોલ, સુક્રોઝ, ઇન્યુલિન, સોડિયમ થાયોસલ્ફેટ. તો પેલા આપણે વાત કરીએ ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડ માટે, એના માટે ECF જે હતું આપણે ECF એના માઇનસ પ્લાઝમા કરી દઈશું, માઇનસ પ્લાઝમા, ઓકે. એ થઈ ગયું. ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ માટે ટોટલ બોડી વોટર માઇનસ એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ, ઓકે. તો RBC વાત કરીએ દેટ ઇઝ ક્રોમિયમ અને આયરન ટેગ RBC, ઓકે. ક્રોમિયમ અને આયરન ટેગ RBC માટે, ઓકે. આયરન ટેગ RBC, ઓકે. એ જ હોય એમ ટોટલ બોડી વોટર ઘટતું જાય, મેલમાં વધારો હોય ફિમેલ કરતાં ટોટલ બોડી વોટર. પેશન્ટ ઇન્જેક્ટેબિલિટી 500 મિલીગ્રામ ઓફ ધ મેનિટોલ, concentration કીધું 3, equilibrium period 10% of mannitol is excreted in urine, so 500 નું 10% is excreted 400 મિલીગ્રામ upon the concentration is equal to 150 લીટર, ઓકે. વોલ્યુમ ઓફ ડિસ્ટ્રીબ્યુશન આવી રીતે થાય, ઓકે. તો ડેરોઇનેટ ડાયાગ્રામ્સમાં પહેલાં લોસ ઓફ આઇસોટોનિક, હાઇપોટોનિક અને હાઇપરટોનિક, ઓકે. આઇસોટોનિક વાત કરીએ લોસ થાય ઇન કેસ ઓફ હેમરેજ વોમિટિંગ, લોસ થશે આવી રીતે આગળ આવી જશે ICF, ECF અથવા ડાયરિયા, હેમરેજ વોમિટિંગ, ડાયરિયા. ગેઇન ઓફ આઇસોટોનિક NS સ્ટ્રીપ આવી રીતે, ઓકે. લોસ ઓફ હાઇપોટેનિક ફ્લુઇડ, ડાયાબિટીસ ઇન્સિપિડસ, ડેઝર્ટ આગળ આવી જશે. પછી ગેઇન ઓફ હાઇપોટેનિક ફ્લુઇડ ગેઇન થશે દેટ ઇઝ ડિપ્રેસ થઈ જશે, બહાર નીકળી જશે દેટ ઇઝ SIDH, પોલીડિપ્સિયા, ઇન્ક્રીઝ વોટર. લોસ ઓફ હાઇપરટોનિક ફ્લુઇડ, હાઇપરટોનિક એડિશન અને લૂપ ડાયાબિટીક્સ. એડિશન ડાઉન એન્ડ આઉટ, ઓકે. એડિશનમાં ડાઉન એન્ડ આઉટ, ઇટ ઇઝ ડાઉન થઈ જશે અને આઉટ થઈ જશે, ઓકે. ઇટ ઇઝ ડાઉન એન્ડ આઉટ, હાઇપરટોનિક. ગેઇન ઓફ હાઇપરટોનિક ઇટ ઇઝ હાઇપરટોનિક સલાઇન ઉપર આવી જશે, એટલે કઈ થયું, એટલે હેમરેજ વોમિટિંગમાં અંદર આવી ગયું. પછી આઇસોટો નોર્મલ સલાઇનમાં થોડું બહાર આવી ગયું, ઓકે. ભાઈ વચ્ચે એકદમ ઉપર ડેઝર્ટ, ડાયાબિટીસ ડેઝર્ટ. પછી SIDHમાં ડપ્રેસ થઈ ગયું. પછી એડિશનમાં ડાઉન આઉટ, લૂપ ડાયાબિટીક્સ, ઓકે. અને ગેઇન ઓફ હાઇપરટોનિક અને સોડિયમ. ટાઈપ ઓફ ટ્રાન્સપોર્ટ વાત કરીએ તો એક્ટિવ અને પેસિવ ટ્રાન્સપોર્ટ. એક્ટિવ ટ્રાન્સપોર્ટ કહે તો પ્રાઇમરી અને સેકન્ડરી. પ્રાઇમરી ATPase વાળું અને રિક્વાયર્સ કેરિયર પ્રોટીન. સેકન્ડરી વાત કરીએ, સેકન્ડરી દેટ ઇઝ સિમ્પોર્ટ અને એન્ટીપોર્ટ. સિમ્પોર્ટમાં SGLT1, સોડિયમ આયોડાઇડ સિમ્પોર્ટર, સોડિયમ પોટેશિયમ 2 ક્લોરાઇડ SGLT2, ઓકે. PCTમાં એન્ટીપોર્ટ વાળે સોડિયમ કેલ્શિયમ એક્સચેન્જર, ઓકે. તો સેકન્ડરી છે સોડિયમ કેલ્શિયમ એક્સચેન્જર એન્ટીપોર્ટ વાળું, બરાબર. સેકન્ડરી. સિમ્પોર્ટમાં વાત કરીએ દેટ ઇઝ SGLT1, સોડિયમ આયોડાઇડ સિમ્પોર્ટર, SGLT2 અને પ્રાઇમરી ATPase વાળું, ઓકે. પેશીમાં ઓસ્મોસિસ અથવા ડિફ્યુઝન, સિમ્પલ, ફેસિલેટેડ, નોન આયોનિક. ફેસિલેટેડમાં આપણે કેરિયર પ્રોટીન જોઈએ, ફેસિલેશન. દિસ ઇઝ સિમ્પલ અને ફેસિલેટેડ આવી રીતે, ઓકે. નવ એક્શન પોટેન્શિયલ વાત કરીએ, -70 RMP હોય, પોટેશિયમ ડિપેન્ડન્ટ હોય, ઓકે. મેન્ટેન પોટેશિયમ ડિપેન્ડન્ટ, મેઇન પોટેશિયમ જો RMP માટે ઉપર આવે. સોડિયમ મેક્સિમમ +35 અરાઉન્ડ, પોટેશિયમ ઇફ્લક્સ, પોટેશિયમ મેક્સિમમ આ પોઈન્ટે નીચે જાય, ઓકે. અને જે પોટેન્શિયલ જે આવશે અહીંથી અહીંયા દેટ ઇઝ સમેશન લોકલ ગ્રેડેડ, ઓકે. લોકલ ગ્રેડેડ સમેશન પોટેન્શિયલ. અને એબ્સોલ્યુટ રિફ્રેક્ટિવ પીરિયડ હોય દેટ ઇઝ ARP, એબ્સોલ્યુટ રિફ્રેક્ટરી પીરિયડ ઇઝ સોડિયમ ચેનલ ઇનેક્ટિવેશન. હાઇપરકેલેમિયા ઇફેક્ટ ઓન RMP દેટ ઇઝ મોર પોઝિટિવ. તો
તો મોર હાઇપરકેલેમિયા વિચ મીન્સ મોર પોઝિટિવ, આરએમપી મોર પોઝિટિવ, આરએમપી મોસ્ટ પોઝિટિવ, એઆરપી સોડિયમ ચેનલ ઇનએક્ટિવેશન. ઓકે, સો ડિફ્યુઝન પોટેન્શિયલ સિંગલ ટાઈપ ઓફ આયન વાત કરીએ, ડિફ્યુઝન પોટેન્શિયલ ફોર સિંગલ ટાઈપ ઓફ આયન ઇટ ઇઝ નસ્ટ ઇક્વેશન, ઇક્વિલિબ્રિયમ પોટેશિયમ આઇસોઇલેક્ટ્રિક, ક્લોરાઇડ હોય તો -70, સોડિયમ +60, પોટેશિયમ -90, કેલ્શિયમ 132, પોટેશિયમ -90, સોડિયમ +60 અને ક્લોરાઇડ -70. ઓકે, તો ક્લોરાઇડ -70 છે, પોટેશિયમ -90. ઓકે, ડિફરન્સ મલ્ટિપલ આરએમપી વાત કરીએ તો પોટેશિયમનું ઘણું વધારે ક્લોરાઇડ કરતાં વધારે સોડિયમ. ગોલ્ડમેન હોજકિન કટ્સ ઇક્વેશન્સ. આરએમપી ઓફ ઓલ વર્ટિબ્રેટ ઇઝ કોલ ઇક્વિલિબ્રિયમ પોટેશિયમ. પોટેશિયમનું બધું ઇક્વલ, ઓલ વર્ટિબ્રેટ ઇઝ ક્લોઝ ટુ ઇક્વિલિબ્રિયમ પોટેશિયમ. તો પોટેશિયમ આરએમપી ઓફ ન્યુરોન -70, ક્લોરાઇડનું -70 અને માયોકાર્ડિયમનું -90 હોય અને પોટેશિયમનું -90. પોટેશિયમ -90. ઓકે, પોટેશિયમ આરએમપી -90, ક્લોરાઇડ આરએમપી ન્યુરોન જેટલું -70 અને ઓલ વર્ટિબ્રેટ ઓફ સેલ ઇઝ ક્લોઝ ટુ ઇક્વિલિબ્રિયમ પોટેશિયમ ઓફ ધ પોટેશિયમ, ઇક્વિલિબ્રિયમ પોટેન્શિયલ ઓફ પોટેશિયમ. ઓકે, પછી આ જોઈએ ઇટ ઇઝ મસલનું. ધીસ ઇઝ ફેઝ ઓફ કોન્ટ્રાક્શન, ધીસ ઇઝ ફેઝ ઓફ રિલેક્સેશન. કોન્ટ્રાક્શન થયું કે રિલેક્સેશન થયું, કોન્ટ્રાક્શન અને રિલેક્સેશન. ઓકે, સો ધીસ ઇઝ લેટેન્ટ પીરિયડિક કોન્ટ્રાક્શન. ઓકે, સો અહીંયાથી કોન્ટ્રાક્શન થશે, અહીંયા રિલેક્સેશન થશે. અગર રિકરન્ટ સ્ટિમ્યુલેશન દે કરશો, રિકરન્ટ સ્ટિમ્યુલેશન વી કેન સી અ સ્ટેરકેસ. રિકરન્ટ સ્ટિમ્યુલેશન ડઝન્ટ અલો ટુ રિલેક્સ નહીં થવા દઈએ, દેટ ઇઝ ઇનકમ્પ્લીટ ટિટેનાઇઝેશન. ઓકે, રિકરન્ટ સ્ટિમ્યુલસ તો સ્ટેરકેસ, રિકરન્ટ સ્ટિમ્યુલેશન સ્ટેરકેસ. પછી ડઝન્ટ અલો ટુ રિલેક્સ, દેટ ઇઝ ઇનકમ્પ્લીટ ટિટેનાઇઝેશન અને ધીસ ઇઝ ટિટેનાઇઝેશન. ઓકે, ઓન કોન્ટ્રાક્શન ટિટેનાઇઝેશન. કોન્ટ્રાક્શનમાં કરશું આપણે તો ટિટેનાઇઝેશન, અહીંયા કરશું તો ટિટેનાઇઝેશન, પછી અહીંયા કરશું દેટ ઇઝ incomplete titannization and staircase. Titannization frequency is equal to 1 by contraction period. અને પછી આ વાત કરીએ ધીસ ઇઝ ડિપોલરાઇઝેશન ગ્રાફ છે. ઓકે, મસલ ફાઇબરની વાત કરીએ ધીસ ઇઝ સોલિયસનું લાંબુ હશે એકદમ. ઓકે, સોલિયસ લાંબા ટાઈમ સુધી વર્ક કરીએ કે પછી ગેસ્ટ્રોનિમિયસ અને આ આગળવાળું ઓક્યુલર મસલ. ઓકે, સૌથી નજીક એ ઓક્યુલર, ગેસ્ટ્રોનિમિયસ અને સોલિયસ. ઓકે, હવે મસલ ફાઇબર વાત કરીએ ટાઈપ 1 હોય, ટાઈપ 1 એ સ્લો હોય, રેડ હોય, ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન, માઇટોકોન્ડ્રિયા વધારે હોય, માયોગ્લોબિન વધારે હોય, એન્ડ્યુરન્સ. ઓકે, એન્ડ્યુરન્સ કહેવાય, એન્ડ્યુરન્સ. સ્લો, રેડ, ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન, માઇટોકોન્ડ્રિયા વધારે, માયોગ્લોબિન. ટાઈપ 2 ફાસ્ટ વ્હાઇટ ગ્લાયકોલાઇસિસ. ઓકે, ફાસ્ટ વ્હાઇટ ગ્લાયકોલાઇસિસ. આ સ્લો, રેડ, ઓક્સિડેટિવ, માઇટોકોન્ડ્રિયા વધારે, માયોગ્લોબિન વધારે, એન્ડ્યુરન્સ. એક્સાઇટેશન, કોન્ટ્રાક્શન, કપલિંગ. એમાં યાદ હોય આરઆરઆર મ્યુટેશન, પહેલાં આ જોડે રાઇનાઇડિન રિસેપ્ટરવાળું મ્યુટેશન થઈ જાય. ગેઇન ઓફ ફંક્શન કેમાં થાય? રાઇનાઇડિન મ્યુટેશનમાં ગેઇન ઓફ ફંક્શન ઇટ ઇઝ મેલિગ્નન્ટ હાઇપરથર્મિયા. લોસ ઓફ ફંક્શન સેન્ટ્રલ કોર ડિઝીઝ. ઓકે, રાઇનાઇડિન મ્યુટેશનમાં ગેઇન ઓફ ફંક્શન મેલિગ્નન્ટ હાઇપરથર્મિયા, લોસ ઓફ ફંક્શન ઇટ ઇઝ સેન્ટ્રલ કોર ડિઝીઝ. રાઇનાઇડિન મ્યુટેશન. રાઇનાઇડિન સૌથી પહેલાં સ્કેલેટલ મસલમાં આવશે, ન્યુરોનમાંથી સિગ્નલ આવશે, જશે ડાયહાઇડ્રોપેરિટીન રિસેપ્ટરમાંથી અને ડાયહાઇડ્રોપેરિટીનથી રાઇનાઇડિન રિસેપ્ટરમાંથી કેલ્શિયમ રિલીઝ થશે, કોન્ટ્રાક્શન કરશે, બાયસરકાથી અંદર જશે. આ એલ ટ્યુબ્યુલ સાર્કોપ્લાઝમિક રેટિક્યુલમ. તો ધીસ ઇઝ ટી ટ્યુબ્યુલ. અને આ જે સિગ્નલ હશે દેટ ઇઝ ઇલેક્ટ્રોમેકેનિકલ. અને ઇલેક્ટ્રોકેમિકલ કાર્ડિયક મસલમાં, એમાં શું થશે? કાર્ડિયક મસલમાં જોઈએ તો કેલ્શિયમ આવશે અને ECF એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડમાંથી ડાયહાઇડ્રોપેરિટીન રિસેપ્ટરમાંથી કેલ્શિયમ આવશે. એ કેલ્શિયમ સ્ટિમ્યુલેટ કરશે આપણે રાઇનાઇડિન રિસેપ્ટરમાંથી અને બીજું કેલ્શિયમ 80% રિલીઝ થશે અને એ સરકાની અંદર જશે. ઓકે, અને એવી રીતે કોન્ટ્રાક્શન કરશે. ઓકે, તો ઇલેક્ટ્રોકેમિકલ વાત કરીએ ઇટ ઇઝ ઇલેક્ટ્રોકેમિકલ કમ્પલિંગ, સ્મૂથ મસલ, કાર્ડિયક મસલ. ઓકે, ડાયહાઇડ્રોપેરિટીન, રાઇનાઇડિન રિસેપ્ટર કપલિંગ અને કેલ્શિયમ ઇન્ડ્યુસ કેલ્શિયમ રિલીઝ. ઇલેક્ટ્રોમેકેનિકલ કમ્પલિંગ સ્કેલેટલ મસલમાં ડાયહાઇડ્રોપેરિટીન, રાઇનાઇડિન, R1 કપલિંગ. ઓકે, આમાં શું હતું? રાઇનાઇડિન R1 કપલિંગ હતું, આમાં રાઇનાઇડિન R2 કપલિંગ છે. ઓકે, અને કેલ્શિયમ V1 છે, આમાં કેલ્શિયમ V2 છે. ઓકે, તો V1 રાઇનાઇડિન 1, V2 રાઇનાઇડિન 2. ઓકે, પછી વાત કરીએ આ થિયરીની. આમાં શું છે? વોક અલોંગ થિયરી. ધીસ ઇઝ કેલ્શિયમ ઇન ધ સાઇટોપ્લાઝમમાં કેલ્શિયમ હોય, કેલ્શિયમ પ્રોપોનન્ટ CR બાઇન્ડ કરશે, પછી ટ્રોપોમાયોસિન ડિસ્પ્લેસ થશે, ક્રોસ બ્રિજ થશે, ક્રોસબ્રિજનું ફોર્મેશન અને પાવર સ્ટ્રોક બનશે. એટલે માયોસિન બાઇન્ડ ટુ ધ એક્ટિન, પાવર સ્ટ્રોક અને ડિટેચમેન્ટ રિક્વાયર ATP. તો શું થયું? કેલ્શિયમ ઇન ધ સાઇટોપ્લાઝમ
કેલ્શિયમ પ્રોપોર્શન સિનાર બાઇન્ડ કરશે, ટ્રોપોમાઇસિન ડિસ્પ્લેસ થશે, ક્રોસબીટ બનશે, પાવર સ્ટ્રોક, એટીપી ડિટેચમેન્ટ. ઓકે, તો ઇન્ટ્રાસેલ્યુલર કેલ્શિયમ કોન્ટ્રાક્શન કરશે, અબ્સેન્સ ઓફ કેલ્શિયમ કોન્ટ્રાક્શન નહીં થાય, અબ્સેન્સ ઓફ એટીપી દેટ ઇઝ રિલેક્સેશન નહીં થાય. રિલેક્સેશન નહીં થાય દેટ લીડ ટુ ધ કેડેવરિક સ્પાઝમ. કેડેવરિક સ્પાઝમ દેટ ઇઝ રિલેક્સેશન નહીં થાય, એન્ટીમોટમ ડ્રાઉનિંગમાં ખબર પડે. ઓકે, એન્ટીમેટ્રો ડ્રાઉનિંગ ખબર પડે. ઓકે, મસલ રિફ્લેક્સની વાત કરીએ અહીંથી પહેલાં. દેટ ઇઝ મસલ સ્પિન્ડલ ફોર પ્રોપ્રિયોસેપ્શન. પ્રોપ્રિયોસેપ્શન માટે મસલ સ્પિન્ડલ અને ગોલ્ગી ટેન્શન. ગોલ્ગી ટેન્ડન ઓર્ગન પણ આપણે ટેન્શન એટલે ગોલ્ગી ટેન્શન કહીશું, ડિટેક્ટ ટેન્શન. ઓકે, પછી આમ વાત કરીએ પ્રેઝન્ટ ઇન ટેન્ડો મસ્ક્યુલર ટેન્ડનમાં હોય ગોલ્ગી ટેન્ડન અને અફરન્ટ 1B હોય. તો 1B છે તો મને એ કયું હશે તો જોઈએ. મસલ સ્પિન્ડલ વાત કરીએ તો ઇન્ટ્રાફ્યુગલ હોય, ન્યુક્લિયર બેગ, ન્યુક્લિયર ચેઇન. ન્યુક્લિયર બેગ 2 થી 3 હોય અને ન્યુક્લિયર ચેઇન હોય 5 થી 9 હોય. ઓકે, આ 2 થી 3 હોય. ડાયનામિક સ્ટેટિક અને સ્ટેટિક કમ્પોનન્ટ હોય. ડાયનામિક હોય ફોર લેન્થ ચેન્જ બાય ટાઈમ, દેટ ઇઝ વેલોસિટી માટે લેન્થ ચેન્જ બાય ટાઈમ, અને સ્ટેટિક ફોર લેન્થમાં અને સ્ટેટિક લેન્થમાં. ઓકે, ડાયનામિક બંને. ઓકે, ઓકે, તો આમાં વાત કરીએ તો ડાયનામિક હશે આનો, આ સ્ટેટિક અને આ દેટ ઇઝ અફરન્ટ વેલોસિટી બાય લેન્થમાં. ઓકે, અને બંનેનો ખાલી સ્ટેટિક જે હશે સ્ટેટિક એ ભેગા થઈને ટાઈપ 2 એફરન્ટ. ઓકે, ટાઈપ 2 એફરન્ટ બનાવશે, ટાઈપ 2 એફરન્ટ. ઓકે, અને બીજું મસલ સ્પિન્ડલ ગોલ્ગી ટેંગલ જોઈએ ટાઈપ 1A અને 2, અને આમાં 1B વેલોસિટી અને લેન્થ ટેન્શન માટે રિસ્પોન્સિબલ ફોર મોનોસાઇનેપ્ટિક રિફ્લેક્સ, ઇન્વર્સ સ્ટ્રેચ રિફ્લેક્સ, ડાયસાઇનેપ્ટિક. અને એ ગામા ફાઈબર દેટ ઇઝ ડિફરન્ટ ટુ ધ મસલ સ્પિન્ડલ, ડિફરન્ટ ટુ ધ મસલ. ઓકે, ઓકે, આ થઈ ગયું. પછી અહીંયા જોઈએ દેટ ઇઝ સ્ટ્રેચ રિફ્લેક્સ ઓર સ્પિન્ડલમાં મોનોસાઇનેપ્ટિક 1A અને 2. ઓકે, 1A અને 2 ઇન્ક્રીઝ લેન્થ, ઇન્ક્રીઝ ટેન્શન, બાયસાઇનેપ્ટિક હશે. ગોલ્ગી ટેન્ડન બાયસાઇનેપ્ટિક છે, 1B છે. અને શું કરે, એગોનિસ્ટને ઇનહિબિટ કરે. ઓકે, તો આપણે ગોલ્ગી ટેન્ડનની વાત કરીએ તો એ શું કરે, ગોલ્ગી ટેન્ડન 1B ફાઈબર. ઓકે, 1B ફાઈબર જાય અહીંથી જાય અને અહીંયા જઈને એગોનિસ્ટને ઇનહિબિટ કરે. ઓકે, એગોનિસ્ટને ઇનહિબિટ કરે અહીંયાથી જીજ્યુ અને એગોનિસ્ટને ઇનહિબિટ કર્યું. અને આ શું કરશે, સ્ટ્રેચ રિફ્લેક્સ એ જઈને એગોનિસ્ટને સ્ટિમ્યુલેટ કરે, એગોનિસ્ટને સ્ટિમ્યુલેટ કરે ને એન્ટાગોનિસ્ટને ઇનહિબિટ કરે. આમાં શું છે કે પોઈન્ટ. ઓકે, અહીંયા એગોનિસ્ટને ઇનહિબિટ કરે ગોલ્ગી ટેન્ડન અને એગોનિસ્ટ સ્ટિમ્યુલેટ કરે, એન્ટાગોનિસ્ટ ઇનહિબિટ કરે. ઓકે, મસલની વાત કરીએ, હા સાર્કોમિયર વાળી. આમાં શું થાય છે સૌથી પહેલાં આપણે યાદ એ રીતે રાખશું કે વચ્ચે જે હોય મિડ લાઇનમાં દેટ ઇઝ એમ લાઇન. ઓકે, વચ્ચે હશે એમ લાઇન હશે, એમ લાઇન. પછી જે બીજી જે લાઇન હશે દેટ ઇઝ લાઇન, દેટ ઇઝ માયોસિનવાળી લાઇન. ઓકે, માયોસિનવાળી લાઇન છે. પછી આટી વચ્ચે જે લાઇન હશે દેટ ઇઝ થીન લાઇન, એક્ટિન લાઇનવાળી, એક્ટિન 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 એક્ટિન. ઓકે, એક્ટિન લાઇન. અને વચ્ચે જે લાઇન છે દેટ ઇઝ ઝેડ લાઇન. લાસ્ટમાં જે લાઇન હશે ઝેડ લાઇન. અને પછી આવી જશે આપણી પાછી આપણી આ થીક ફિલામેન્ટ, માયોસિન ફિલામેન્ટ. ઓકે, હવે જે અહીંયા વાત કરીએ આ જે આ પોર્શન દેટ ઇઝ એચ ઝોન, બરાબર. એચ ઝોન MH વાળો આ સાઈડ રહેશે એચ ઝોન. આખી બેન્ડ જે છે ઝેડવાળી દેટ ઇઝ એ બેન્ડ, એ બેન્ડ. અને ખાલી એરિયા આ જે એરિયા છે દેટ ઇઝ આઈ બેન્ડ. ઓકે, આઈ બેન્ડ હશે, આઈ બેન્ડ. ઓકે, થઈ ગયું. તો આ જે બેન્ડ વહી દેટ ઇઝ આઈ બેન્ડ. ઝેડ લાઇનની આજુબાજુ આઈ બેન્ડ, એમની આજુબાજુ એચ ઝોન, આખો એ બેન્ડ. ઓકે, આખો એ બેન્ડ. તો આપણે શું કહીએ, ડિસેપિયર એચ ઝોન થશે. એચ ઝોન તો પહેલાં જોઈએ મિડલમાં એમ છે, પછી આ એ બેન્ડ, તો આજુબાજુ એચ ઝોન, ઝેડ અને એની આવે આઈ બેન્ડ. ઓકે, યસ. ઓકે, એટલે તો ડ્યુરિંગ કોન્ટ્રાક્શન પ્રોમિનેન્ટ શું થઈ જશે, એમ બેન્ડ પ્રોમિનેન્ટ થઈ જશે. ડિસેપિયર તો એચ ઝોન થઈ જશે, આ છે એ ડિસેપિયર થઈ જશે. ઓકે, એ બેન્ડ કોન્સ્ટન્ટ રહેશે અને શોર્ટન થઈ જશે આઈ બેન્ડ. આઈ બેન્ડ શોર્ટન થઈ જશે. ઓકે, આઈ બેન્ડ શોર્ટન થઈ જશે. ડિસેપિયર કે તો એચ ઝોન ડિસેપિયર થઈ જશે. ઓકે, આખો દબાઈ જશે એટલે એચ ઝોન જે છે આરી હોય, ધીસ ઇઝ આરી હોય એ દબાઈ જશે. ઓકે, ડિસેપિયર થઈ જશે. ઓકે, પછી યાદ કરીએ સાઇટોસ્કેલેટનની વાત કરીએ. સાઇટોસ્કેલેટન એમાં કયા માઇક્રોફિલામેન્ટ, માઇક્રોટ્યુબ્યુલ, ઇન્ટરમીડિયેટ. માઇક્રોટ્યુબ્યુલ, માઇક્રોફિલામેન્ટ, ઇન્ટરમીડિયેટ ફિલામેન્ટ. સો માઇક્રોફિલામેન્ટની વાત કરીએ, માઇક્રોફિલામેન્ટ તો એમાં મસલ કોન્ટ્રાક્શન કરશે એનો રોલ. હેલ્પિંગ સાઇટોકાઇનેસિસ દેટ ઇઝ કોન્ટ્રાક્શન, મસલ કોન્ટ્રાક્શન, સાઇટોકાઇનેસિસ એથી કોન્ટ્રાક્શન, એક્ટિન અને માઇક્રોવિયલ હેલ્પિંગ મૂવમેન્ટ. ઓકે, એક્ટિન અને માઇક્રોવિલાય હશે, માઇક્રોવિલાય, એક્ટિન, માઇક્રોવિલાય તો મૂવમેન્ટમાં હેલ્પ કરે, મસલ કોન્ટ્રાક્શન, સાઇટોકાઇનેસિસ. ઓકે, માઇક્રોટ્યુબ્યુલની વાત કરીએ તેનું કામ છે મૂવમેન્ટ અને સેલ ડિવિઝન. આનું કોન્ટ્રાક્શનમાં હતું અને મૂવમેન્ટ અને સેલ ડિવિઝનમાં છે. એમાં કયા દેટ ઇઝ ખબર જ મૂવમેન્ટ સેલ, સીલિયા, ફ્લેજિલા, માઇટોટિક સ્પિન્ડલ. ઓકે, એક્ઝોપ્લાઝમિક ટ્રાન્સપોર્ટ ઇન ધ ન્યુરોન. ઓકે, સિલિયા, ફ્લેજિલા, માઇટોટિક સ્પિન્ડલ, સેન્ટ્રિયોલ એક્ઝોપ્લાઝમિક ટ્રાન્સપોર્ટ ઇન ધ ન્યુરોન. માઇક્રોટ્યુબ્યુલને આપણે ઇન્હિબિટર યાદ કરીએ તો મેબેન્ડાઝોલ, ગ્લિસિયોફુલ્વિન. ઓકે, કોલ્ચિસિન, વિન્કા એલ્કલોઇડ્સ અને ટેક્ઝેન. ઓકે, તો કયા દેટ ઇઝ મેબેન્ડાઝોલ, ગ્લિસિયોફુલ્વિન,
કોલ્ચિસિન, વિન્કાય એલ્કોલેટ્સ અને ટેક્ઝેન. તો ફ્લોની વાત કરીએ, રેટ્રોગ્રેડ છે તો ઊંધી બાજુ થાય છે પોઝિટિવ ટુ નેગેટિવ, અને એન્ટ્રોગ્રેડ એટલે નેગેટિવથી પોઝિટિવ. ઓકે, નેગેટિવથી પોઝિટિવ. તો કઈ આ નેગેટિવ એન્ડ પોઝિટિવ એન્ડ. ઓકે, તો જે નેગેટિવથી પોઝિટિવ ધીસ ઇઝ એન્ટેરોગ્રેડ. ઓકે, ધીસ ઇઝ સેલ બોડી આ ન્યુરોનલ એન્ડ. ઓકે, માઇક્રોટ્યુબ્યુલનું સ્ટ્રક્ચર કર્યું નેગેટિવથી પોઝિટિવ, નેગેટિવથી પોઝિટિવ. ઓકે, ધીસ ઇઝ એન્ટેરોગ્રેડ. એન્ટેરોગ્રેડ કેમાં જોઈએ? રિએક્ટેશન વેરિસેલા જોસ્ટર નેગેટિવથી પોઝિટિવ, વેરિસેલા જોસ્ટર પોઝિટિવ ટુ નેગેટિવ. ઇટ ઇઝ મોસ્ટ ઓફ પોલિયો, ટીટેનસ, બોટ્યુલિઝમ, રેબીઝ. બોટ્યુલિઝમ, રેબીઝ, પોલિયો, ટીટેનસ, બોટ્યુલિઝમ અને રેબીઝ. ઓકે, ધીસ ઇઝ પ્રાઇમરી સિલિયરી ડિસ્કાઇનેઝિયા પ્લસ સાઇટસ ઇન્વર્સસ, that is કાર્ટાજનર સિન્ડ્રોમ. ઓકે, પ્રાઇમરી સિલિયરી ડિસ્કાઇનેઝિયા પ્લસ સાઇટસ ઇન્વર્સસ કાર્ટાજનર સિન્ડ્રોમ. આમાં સાઇનોસાઇટિસ અને બ્રોન્કેક્ટેસિસ જોવા મળશે. ઓકે, સાઇનોસાઇટિસ બ્રોન્કેક્ટેસિસ જોવા મળશે. અને એમાં ગેસ બબલ ઇન ધ રાઇટ સાઇડ આપણે જોઈએ, ગેસ બબલ રાઇટ સાઇડમાં જોવા મળે, ધીસ ગેસ બબલ. અને ડેક્સ્ટ્રોકાર્ડિયા. ઓકે, ડેક્સ્ટ્રોકાર્ડિયા યુ ઓલ્સો સી ધીસ ઇઝ કાર્ટાજનર સિન્ડ્રોમ. સિલિયામાં વાત કરીએ, સિલિયામાં તો 9 ડબલેટ્સ હશે અને 2 સિંગલેટ હશે. અને આમાં બેઝલ બોડી હશે, એમાં 9 ટ્રિપલેટ. બેઝલ બોડીમાં 9 ટ્રિપલેટ્સ. ઓકે, હવે ઇન્ટરમીડિયેટ ફિલામેન્ટ વાત કરીએ તો સેલ સ્ટ્રક્ચરને મેન્ટેન કરશે, મેન્ટેન ધ સેલ સ્ટ્રક્ચર. તો આનું શું હતું? કોન્ટ્રાક્શન, આનું મુવમેન્ટ સેલ ડિવિઝન, અને ઇન્ટરમીડિયેટનું મેન્ટેન સેલ સ્ટ્રક્ચર. ઓકે, સાઇટોસ્કેલેટન સેલ સ્ટ્રક્ચર આ કરશે. તો સાઇટોકેરેટિન હશે, દેટ ઇઝ માર્કર ઓફ કાર્સિનોમા. સાઇટોકેરેટિન માર્કર ઓફ કાર્સિનોમા. ડેસ્મિન ફોર ધ મસલ, વિમેન્ટિન ફોર ધ મિઝેનકાઇમલ માર્કર, અને જીફેપ ન્યુરોનલ, જીફેપ ન્યુરોનલ. ઓકે, તો સાઇટોકેરેટિન કાર્સિનોમા, ડેસ્મિન મસલ, વિમેન્ટિન મેઝેનકાઇમલ, જીફેપ ન્યુરોનલ. એપિથેલિયલ સેલ જંક્શનની વાત કરીએ તો એમાં બધા ઝોના. સૌથી પહેલાં અહીંયા જોઈએ, ઇટ ઇઝ ટાઇટ જંક્શન. ધીસ ઇઝ ટાઇટ જંક્શન. ઓકે, ટાઇટ જંક્શન છે આ. ઇટ ઇઝ ઝોના ઓક્લુડન્સ, ઝોટકોટ કોલેરામાં. ઓકે, અને ફોર્મ્સ ધ બીબીબી, બ્લડ બ્રેઇન વેરિયન્ટ ફોર્મ है. જંક્શનલ એડેશન મોલિક્યુલ કહેવાય. ટાઇટ જંક્શન, બ્રશ બોર્ડર એપાઇકલ. ઓકે, બ્રશ બોર્ડર એપાઇકલ. ઓકે, ક્લાઉડિન ઓક્લુડિન દ્વારા બનેલું હોય, ક્લાઉડિન ઓક્લુડિન. ઓકે, વેરી નેરો, વેરી નેરો ટાઇટ જંક્શન છે. ઓકે, પછી આપણે આગળ જઈએ, દેટ ઇઝ ઝોના એડહેરન્સ. ઓકે, ઝોના એડહેરન્સ છે, એડહેરન્સ એની સાઇઝ કહીએ તો 20 નેનોમીટરની સાઇઝ હોય, 20 નેનોમીટર ઝોના એડહેરન્સ. ઓકે, ઓકે, એમાં શું ઈ કેડેરિનનું બનેલું, ઈ કોડેરિન આ જંક્શનલ એડહેઝન, ઈ કેડેરિન અથવા ગેસ્ટ્રિક આના થાય તો CDH1 માં ખબર છે, ગેસ્ટ્રિક લોબ્યુલર અને બધા ગોલું થાય, બરાબર, કેન્સર થાય ગેસ્ટ્રિક અને લોબ્યુલર કેન્સર એવું કંઈક બ્રેસ્ટમાં. ઓકે, આ થઈ ગયું. પછી મેક્યુલા એડહેરન્સ, મેક્યુલર એન્ડ્રેસ એન્થિને મોટું મેક્યુલા એડહેરન્સ. પછી ડેસ્મોઝોમ્સ, એન્ટીડીએસજી પેમ્ફિગસ થઈ જાય. ઓકે, સ્ટ્રેટમ સ્પાઇનોસમ, સ્ટ્રેટમ સ્પાઇનોસમ, એન્ટીડીએસજી પેમ્ફિગસ થઈ જાય. ડેસ્મોઝોમ આની સાઈઝ 25 નેનોમીટર. ઓકે, 25 + 5 25 નેનોમીટર. પછી આગળ જઈએ, પછી આગળ આવે ગેપ જંક્શન. ઓકે, ગેપ જંક્શનની વાત કરીએ તો 6 કનેક્ઝિન હોય. કેટલા? 6 કનેક્ઝોન. 6 કનેક્ઝિન allows for the symptom ચાર્કોટ મેરી ટુ ડીઝી hereditary sensory motor neuropathy. ચાર્કોટ મેરી hereditary sensory motor neuropathy allow for electric conduction in the heart. ઓકે, symptom 6 કનેક્ઝિન. ઓકે, આમાં વચ્ચે શું હોય? દેટ ઇઝ ગેપ જંક્શન હોય. ગેપ જંક્શન એટલે એમાઇનો એસિડ, ગ્લુકોઝ, કેલ્શિયમ બધું ટ્રાવેલ થાય. અને નીચે હોય, સૌથી નીચે, દેટ ઇઝ હેમિડેસ્મોઝોમ, બુલસ પેમ્ફિગોડ થાય. કનેક્શન બિટવીન ડર્મો ઇપિડર્મલ જંક્શન. ઓકે, ડર્મો ઇપિડર્મલ જંક્શન. તો અહીંયા ઓવરવ્યૂ જોઈ લઈએ. આ સેલ ટુ સેલ કનેક્શનવાળા કયા? સૌથી પહેલાં દેટ ઇઝ ઝોના ઓક્લુડન્સ કીધું, પછી ઝોના એડહેરન્સ, મેક્યુલા એડહેરન્સ. ઓકે, મેક્યુલા એડહેરન્સ 25 નેનોમીટર. અને કહેવાય સ્પોટ વેલ્ડિંગ ડેસ્મોઝોમ. ઓકે, સ્પોટ વેલ્ડિંગ ડેસ્મોઝોમ, એની ઉપર સૌથી પર માઇક્રોવિલા હોય. પછી ગેપ જંક્શન હોય. ઓકે, એ શું કરે? ગ્લુકોઝ, અમાઇનો એસિડ, આયન ટ્રાન્સપોર્ટ, કેલ્શિયમ, સોડિયમ બધા. પછી હેમિડેસ્મોઝોમ, અહીંયા ધીસ ઇઝ નીચે બેઝમેન્ટ મેમ્બ્રેન આવે જે કનેક્શન હશે, દેટ ઇઝ હેમિડેસ્મોઝોમ. ઓકે, હેમિડેસ્મોઝોમ અટેચ ટુ બેઝમેન્ટ મેમ્બ્રેન, ઇન્ટેગ્રિન હોય, બુલસ પેમ્ફિગોડ થઈ જાય. સબ ઇપિથેલિયમ સેલ એડેઝન મોલિક્યુલ પેમ્ફિગસ વલ્ગારિસ, ઇન્ટ્રા એપિથેલિયલ નિકોલિસ કી સાઇન પોઝિટિવ હોય. પેમ્ફિગસ વલ્ગારિસ, ટોમસ્ટોન અપીરિયન્સ, ફિશનેટ. ઓકે, ટોમસ્ટોન અપીરિયન્સ, ફિશનેટ. ઓકે, ફિશનેટ અપીરિયન્સ. હવે સર્કમવેન્ટ્રિક્યુલર ઓર્ગન કયા સર્કમવેન્ટ્રિક્યુલર, જેમાં બીપીપી બ્લડ બ્રેઇન ના હોય, દેટ ઇઝ સોપ. ઓકે, સોપ S4 કયું? S4 સબફોર્નિશિયલ ઓર્ગન. ઓકે, સબફોર્નિશિયલ ઓર્ગન અને સર્ક્યુલેટિંગ એન્જિયોટેન્સિન એક્ટ્સ હિયર ટુ ઇન્ક્રીઝ વોટર ઇન્ટેક. ઓકે, એન્જિયોટેન્સિન 2 હોય અહીંયા સર્કમફોર્નિશિયલ ઓર્ગનમાં એક કરે ટુ ઇન્ક્રીઝ વોટર ઇન્ટેક. ઓકે, વોટર ઇન્ટેક વધારવા માટે સબફોર્નિશિયલ એન્જિયોટેન્સિન 2 એક કરે. પછી O4 ઓર્ગનમ સમ વાસ્ક્યુલોઝમ ઓફ ધ લેમિના ટર્મિનાલિસ. ઓર્ગેનમ વાસ્ક્યુલોઝમ ઓફ ધ લેમિના ટર્મિનાલિસ. ઓર્ગેનમ વાસ્ક્યુલોઝમ
કે ઓસ્મોરિસેપ્ટર હોય કંટ્રોલિંગ વેસોપ્રેસિન સિક્રેશન એન્ડ થર્સ્ટને કંટ્રોલ કરે. ઓકે ઓસ્મોરિસેપ્ટર હોય કંટ્રોલિંગ વેસોપ્રેસિન સિક્રેશન એન્ડ થર્સ્ટ. પછી પોસ્ટિરિયર પિટ્યુટરી અને P ફોર એરિયા પોસ્ટીમાં ક્યુમોરિસેપ્ટર ટ્રિગર ઝોન અહીંયા હોય. P ફોર પિનિયલ બોડી, એ એરિયા પોસ્ટીમાં પોસ્ટિરિયર પિટ્યુટરી અને પિનિયલ બોડી. ઓકે પિનિયલ બોડી જે મેલેટોનિન સિક્રેટ કરે, મેલેટોનિન. એક્સરસાઇઝ ફિઝિયોલોજી વાત કરીએ એક્સરસાઇઝ તો એમાં આઇસોટોનિક એક્સરસાઇઝ, આઇસોમેટ્રિક એક્સરસાઇઝ. આઇસોમેટ્રિક મતલબ લેન્થ ઓફ ધ ફાઇબર ડઝ નોટ ચેન્જ, પુશિંગ ધ બોલ. એમાં શું થાય, કાર્ડિયક આઉટપુટ વધે, હાર્ટ રેટ વધે, સ્ટ્રોક વધે, સ્ટ્રોક વોલ્યુમ ઇઝ નોર્મલ. ઓકે સ્ટ્રોક વોલ્યુમ ઇઝ નોર્મલ. બાકી બધું વધી જાય. સિસ્ટોલિક બીપી, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્ટ, ડાયસ્ટોલિક બીપી, મિનાસ્ટિયલ પ્રેશર બધું વધી જાય. સિસ્ટોલિક ખાલી સ્ટ્રોક વોલ્યુમ ઇઝ નોર્મલ. આઇસોમેટ્રિકમાં લેન્થ ઓફ મસલ નોટ ચેન્જ. આઇસોટોનિકની વાત કરીએ ટોન નોટ ચેન્જ પણ લેન્થ ચેન્જીસ લાઈક બાયસેપ્સ એક્સરસાઇઝમાં લેન્થ વધે. ઓકે તો કાર્ડિયક આઉટપુટ, હાર્ટ રેટ, સ્ટ્રોક એ વધશે, આમાં સ્ટ્રોક વોલ્યુમ એ વધશે. ઓકે સિસ્ટોલિક બીપી વધશે પણ TPR અને ડાયસ્ટોલિક બીપી ઘટશે. તેથી સિવિયર એક્સરસાઇઝ કરશું તો ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ, ડાયસ્ટોલિક બીપી હશે ઘટશે, મીન આર્ટિરિયલ પ્રેશર પહેલાં વધશે પણ પછી ઘટશે સિવિયર એક્સરસાઇઝમાં. ઓકે તો ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ અને ડાયસ્ટોલિક બીપી ઘટશે અને પછી મીન આર્ટિરિયલ પ્રેશર વધશે પછી ઘટશે. આમાં સ્ટ્રોક વોલ્યુમ નોર્મલ. ઓકે સો આઇસોમેટ્રિકની વાત કરીએ તો લેન્થ આમ રીતે કરીએ લેન્થ ઓફ મસલ નોટ ચેન્જ આઇસોમેટ્રિક. અને આઇસોટોનિકમાં વાત કરીએ તો ઇટ વિલ ડિક્રીઝ. ઓકે TPR ડાયસ્ટોલિક બીપી ઘટશે અને બી પછી ઘટી જશે. ઓકે હવે બ્લડ એક્સરસાઇઝ કરીએ એક્સરસાઇઝ બ્લડ ફ્લો રાઇઝિસ એન્ડ ફોલ વિથ ઇચ કોન્ટ્રાક્શન. ઓકે ઇચ કોન્ટ્રાક્શન રાઇઝિસ ફોલ થાય છે અને મીન ફ્લો જે હશે ઇઝ ઇન્ક્રીઝ. ઓકે મીન ફ્લો ઇઝ ઇન્ક્રીઝડ. ઓકે ધેન પછી શું થાય, રિએક્ટિવ હાઇપરેમિયા આફ્ટર કમ્પ્રેશન એન્ડ. કમ્પ્રેશન જાય એટલે રિએક્ટિવ હાઇપરેમિયા થઈ જશે. તો રેસ્ટમાં કેટલું સ્કેલેટલ મસલ બ્લડ ફ્લો 2 to 4 ml પર 100 ગ્રામ પર મિનિટ. ઓકે 2 to 4 ml પર 100 ગ્રામ પર મિનિટ હોય. ઓકે અને પછી એક્સરસાઇઝ કરીએ એટલે ઇટ બીકમ 50 to 80 પર 100 ગ્રામ પર મિનિટ 20 ટાઈમ્સ. બ્લડ ફ્લો વાત કરીએ તો મસ્ક્યુલર વધારે હોય, કોરોનરી અને મસ્ક્યુલર મોર દેન કોરોનરી, સેરેબ્રલ કોન્સ્ટન્ટ અને રિનલ અને સ્પ્લેન્કનિક હોય દેટ ઇઝ ડિક્રીઝ. મસ્ક્યુલર મોર દેન કોરોનરી દેન સેરેબ્રલ કોન્સ્ટન્ટ, રિનલ સ્પ્લેન્કનિક ડિક્રીઝ. અને માઇન્યુટ વેન્ટિલેશનની વાત કરીએ માઇન્યુટ વેન્ટિલેશન એ વેન્ટિલેશન પરફ્યુઝન રેશિયો ઇક્વલ ઇન ઓલ ઝોન. ઓકે વેન્ટિલેશન પરફ્યુઝન રેશિયો ઇક્વલ થઈ જાય ઓલ ઝોનમાં ઇક્વલ થઈ જશે. અને માઇન્યુટ વેન્ટિલેશન ઇન્ક્રીઝ થશે પ્રોપ્રિયોસેપ્શન થશે અને પોટેશિયમ અને ટેમ્પરેચરના લીધે pH ઘટી જશે. પોટેશિયમ ટેમ્પરેચર pH ઘટી જશે. ઇન્ક્રીઝ પ્રોપ્રિયોસેપ્શન, પોટેશિયમ અને ટેમ્પરેચરના લીધે pH ઘટી જશે. પછી ઓક્સિજન ડિસોસિએશન તો રાઇટ થશે, રાઇટ સાઇડ દેટ ઇઝ O2 ડિલિવરી થશે. એક્સરસાઇઝમાં O2 ડિલિવરી, PbO2 ઘટી જશે, PbCO2 વધી જશે. એટલે PbO2 જે હોય પાર્શિયલ વેનસ O2 ઘટી જાય પણ PbCO2 વધી જશે. ઓકે PbCO2 વધશે. ઓકે આમાં જોઈએ માઇલ્ડ કોન્સ્ટન્ટ રહેશે PsO2 પણ PsCO2 ઓકે આ વેઇનનું હતું. ધીસ ઇઝ PV વેઇન. આર્ટરીની વાત કરીએ PaCO2 એ કોન્સ્ટન્ટ રહેશે ને પછી ઘટશે. PaCO2 સિવિયરમાં ઘટશે, PA આર્ટરીવાળું ઘટશે. ઓકે પછી pH ઘટશે તો there is lactic acidosis. PaO2 આર્ટરિયલ O2 ઇઝ કોન્સ્ટન્ટ. ઓકે આર્ટરિયલ O2 કોન્સ્ટન્ટ, આર્ટરિયલ CO2 ઘટશે સિવિયરમાં, લેક્ટિક એસિડોસિસ pH થઈ જશે. ઓકે પછી આ વાત કરીએ એન્ઝાઇમનું તો પહેલાં શું થશે, જે સ્ટોર્ડ ATP હશે એ ડિક્લેમ થશે, સ્ટોર્ડ ATP એ ડિક્રીઝ થશે. પછી ઓવરઓલ પરફોર્મન્સ જે છે એ ધીરે ધીરે ડિક્રીઝ થશે. પહેલાં જે આવશે દેટ ઇઝ ક્રિએટિન ફોસ્ફેટ. પછી એનેરોબિક ચાલુ થઈ જશે અને એરોબિકથી ધીરે ધીરે ચાલુ રહેશે. ઓકે તો ક્રિએટિન ફોસ્ફેટ એરોબિક રહેશે અને સૌથી પહેલાં OTP ડિપ્લેશન થશે અને ઓવરઓલ પરફોર્મન્સ ઇઝ ડિક્રીઝ. ઓકે આ થઈ ગયું. પછી મિસલેનિયસ વાત કરી દઈએ આની ઇન્ક્વેશન નસ્ટ ઇક્વિલિબ્રિયમ પોટેન્શિયલ વાત કરી હતી ઇલેક્ટ્રોમિકેનિકલ. સોડિયમનું કેટલું હોય, સોડિયમ હોય 60, કેલ્શિયમ 100 હોય અરાઉન્ડ, ક્લોરાઇડ -70, પોટેશિયમ -90 ક્લોઝ ટુ ધ માયોકાર્ડિયમ, ક્લોરાઇડ ન્યુરોન. સોડિયમ કેલ્શિયમ પોઝિટિવ હોય. ઓકે સોડિયમ કેલ્શિયમ પોઝિટિવ, ક્લોરાઇડ પોટેશિયમ નેગેટિવ હોય ટૂંકમાં. આ થઈ ગઈ નસ્ટ ઇક્વેશન. ઓકે એમાં શું છે RT/ZF log x out by x in. તો RT એલ્વુલર ગેસ કોન્સ્ટન્ટ, ટેમ્પરેચર, પછી વેલેન્સ અને ફેરેડેઝ કોન્સ્ટન્ટ ±61 log out by in. ઓકે પછી ગોલ્ડમેન ઇક્વેશન હોય કેલ્ક્યુલેટ ધ RMP એ પોઝિટિવ RMP પોટેશિયમ ડ્યુ ટુ ઓપન લીકી ચેનલ, ગેઇન ઇઝ ઇક્વલ ટુ કરેક્શન બાય એરર. ફોર એક્ઝામ્પલ 100 થી 175 થઈ ગયું હોય
પછી આપણે 100થી આપણે એને 125 સુધી લઈ આવી તો કરેક્શન કેટલું કર્યું, કરેક્શન -50 કર્યું, એરર કેટલો +25નો રહ્યો, 50 દેટ ઇઝ કરેક્શન બાય એરર કેટલો 25નો, દેટ ઇઝ -2. ઓકે, -2 નેગેટિવ જોવાનું કેટલું માઇનસ લાવે. ઓકે, માઇનસ કેટલું એની ઉપર માઇનસ રહેશે. ઓકે, એન્ડોક્રાઇન હોય દેટ ઇઝ બ્લડથી જાય. ઓકે, ઓટોક્રાઇન એટલે સેલ્ફ ઇટ સેલ્ફ, પ્લેટલેટ એક્ટિવેટિંગ ફેક્ટર, સેલ ખુદને ખુદને. પેરાક્રાઇન એક્ઝામ્પલ સોમેટોસ્ટેટિન. અને સબસ્ટ્રાક્રાઇન ટચ કરશે TGF આલ્ફા, સબસ્ટ્રાક્રાઇન ટચ કરશે પેરાક્રાઇન, સોમેટોસ્ટેટિન, પ્લેટલેટ એક્ટિવેટિંગ ફેક્ટર ઇઝ ઓટોક્રાઇન. ગિબ્સ ડોમેન હોય ડિફ્યુઝન ઓફ ધ પરમિએબલ આયન્સ, જે પરમિએબલ આયનનું ડિફ્યુઝન હોય ને એ ચેન્જીસ ડ્યુ ટુ લાર્જ ઇમ્પેરિમિયલ મોલિક્યુલ લાઇક પ્રોટીન. જે પરમિએબલ આયન હોય એનું એનું ડિફ્યુઝન ચેન્જીસ થશે ડ્યુ ટુ ધ લાર્જ ઇમ્પરમિએબલ મોલિક્યુલ્સ પ્રોટીન. ગિબ્સ ડોમેન. કફિંગ વાત કરીએ, કફિંગ તેમાં ડીપ ઇન્સ્પિરેશન કરીએ and force expiration against the closed glottis, sudden glottis opening, okay. Sneeze કરીએ તો forceful expiration against the open glottis, sneezeમાં against open glottis, coughમાં deep inspiration, force expiration against the closed glottis, sudden glottis opening. ફીડબેક વાત કરીએ તો બેરોરિસેપ્ટર રિફ્લેક્સ જે છે બેરોરિસેપ્ટર ઇઝ નેગેટિવ ફીડબેક. પછી પોઝિટિવ ફીડબેકમાં ક્લેપ, C4 ક્લોટિંગ, કેલ્શિયમ એન્ટીએટસ સાયટોપ્લાઝમિક રેટિક્યુલમ, ક્લોટિંગ કેલ્શિયમ એન્ટીએટસ સાયટોપ્લાઝમિક રેટિક્યુલમ, LH સર્જ, ATP LH સર્જ, એક્શન પોટેન્શિયલ, પાર્ચ્યુરેશન શોક, A for LH surge, clotting, calcium entry into the cytoplasmic reticulum, અને feed forward anticipation, that is salivation on thinking about food, exercise temperature, salivation on thinking about the food. Then અમુક single layer, that is Carrageenan theory, that is inflammation માં છે Carrageenan theory, inflammation. bitter taste transmitted by alkaloids. ઓકે, બીટર ટેસ્ટ કોણ ટ્રાન્સમિટ કરે તો એલ્કલોઇડ્સ. અને ટેન્સ, દેટ ઇઝ ટ્રાન્સક્યુટેનિયસ ઇલેક્ટ્રિકલ નર્વ સ્ટિમ્યુલેશન, ટેન્સ. ગેટ થિયરી, સબસ્ટેન્શિયા જેલેટિનોસા. ઓકે, ટ્રાન્સ ઇલેક્ટ્રિક નર્વ સ્ટિમ્યુલેશન, ટ્રાન્સક્યુટેનિયસ ઇલેક્ટ્રિક નર્વ સ્ટિમ્યુલેશન, ગેટ થિયરી, સબસ્ટેન્શિયા જેલેટિનોસા. એલ્ટિટ્યૂડની વાત કરીએ, એલ્ટિટ્યૂડ તો એલ્ટિટ્યૂડમાં FiO2 નોર્મલ હોય, એટમોસ્ફિયરિક પ્રેશર ઘટી જાય, FiO2 નોર્મલ, એટમોસ્ફિયરિક ગેસીસ ઘટી જાય. એલ્ટિટ્યૂડમાં PaO2 તો ડેફિનેટલી ઘટી જશે, વેન્ટિલેશન વધી જશે, એના લીધે થશે રેસ્પાયરેટરી એલ્કેલોસિસ. આ એને ક્વેશ્ચન, રેસ્પાયરેટરી એલ્કેલોસિસ. 2,3 BPG વધી જશે, રિપેલ કરશે રાઇટ સીપ ઓફ ઓક્સિજન ડિસોસિએશન કર્વ. અને પલ્મોનરી વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ જોવા મળશે. ઓકે, પણ PVR પલ્મોનરી વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ, એના લીધે વેઝો કન્સ્ટ્રિક્શન થઈ જશે. એક્યુટ માઉન્ટેન સિકનેસમાં આપણે આપીએ એસિટાઝોલામાઇડ. હાઈ એલ્ટિટ્યૂડ પલ્મોનરી એડીમાં, સેરેબ્રલ એડીમાં, એમાં આપણે શું આપશું? રેપિડ ડિસેન્ટ પ્લસ 100% O2. ઓકે, હાઈ એલ્ટિટ્યૂડ પલ્મોનરી એડીમાં, સેરેબ્રલ એડીમાં રેપિડ ડિસેન્ટ 100% O2. ઓકે, અને પલ્મોનરી વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ થઈ જશે. ઓકે, વેઝો કન્સ્ટ્રિક્શન. હવે ડ્યુરિંગ અ બેરોટ્રોમા, during diving, we will do a diving, lead to the barotrauma. Okay, due to the pneumothorax or tympanic membrane rupture. Okay, then Cazen's disease, that is nitrogen bubble, will cause arthritis. We will have to do a slow ascent. Okay, slow ascent. And અહીંયા વાત કરીએ, this is graph. Okay, સ્ટિમ્યુલસ વાળો ગ્રાફ છે, નવ સ્ટિમ્યુલેશન. દેટ ઇઝ રિયો બેઝ આ પોઈન્ટ, દેટ ઇઝ મિનિમમ વોલ્ટેજ ઓર કરંટ દેટ કેન પ્રોડ્યુસ સ્ટિમ્યુલસ. મિનિમમ વોલ્ટેજ ઓર કરંટ એવો જે સ્ટિમ્યુલસ પ્રોડ્યુસ કરે, મિનિમમ વોલ્ટેજ કરંટ. અને ધીસ ઇઝ કોનેક્સી, દેટ ઇઝ મિનિમમ ડ્યુરેશન ઓફ ધ સ્ટિમ્યુલસ, દેટ ઇઝ 2 times of the રિયો બેઝ. ઓકે, મિનિમમ ડ્યુરેશન ઓફ ધ સ્ટિમ્યુલસ અને મિનિમમ વોલ્ટેજ દેટ કેન પ્રોડ્યુસ સ્ટિમ્યુલસ, રિયો બેઝ, કોનેક્સી. ઓકે, પછી વાત કરીએ, ધીસ ઇઝ Hagen-Poiseuille's law, that is flow rate is equal to pi PR power 4 by 8 NL. ઓકે, લેન્થ, રેડિયસ લેન્થ. તો અહીંયા જોઈએ કે લેન્થ આવે DI 12 કરી દીધું, 2D કરી દીધું. ફ્લો રેટ કેવી તો 4 PR બોલ 8 NL. હવે કેટલી કીધી 2R કરી દીધી, 2R અને 12 કરી દીધી, બરાબર. તો આની 16/12, તો 2 8, તો Q is equal to 8 times. Okay, flow rate is equal to 8 times. Okay, we have done the physios.